મિત્રો નિમિશ ભૂપતાની ટ્યુશન અને રેનેસા સેકન્ડરી હાયર સેકન્ડરી સ્કૂલ YouTube ચેનલમાં હું પાર્થ ફરીવાર આપનું સ્વાગત કરું છું। આજે આપણે છેલ્લા લેક્ચરની અંદર આપણે જે ટોપિક જોયો હતો એનાથી આગળ વધવાનું છે, પણ આગળ વધીએ એ પહેલા આપણે થોડી વાતો કરીએ, બરાબર। ગઈકાલે આપણે લેક્ચરની અંદર કાળી જમીન વિશે અભ્યાસ કર્યો હતો। એ પહેલા આપણે બે ત્રણ પોઈન્ટ્સ પણ જોયા હતા, એની વ્યાખ્યાઓ જોઈ હતી, બરાબર। હવે સમાજ વિદ્યા વિષયની અંદર તમે એક વખત એક ટોપિકને જોઈ લીધા પછી સમજી લીધા પછી એ ટોપિક તમે મૂકી દેશો તો એ ટોપિક તમને યાદ નહીં રહે। એના માટે તમારે એનું સતત રિવિઝન કરવું પડશે, બરાબર। આજે આપણે જોવાની છે લેટેરાઇટ અથવા તો પડખાઉ જમીન। લેટેરાઇટ અથવા તો પડખાઉ જમીનની પહેલા આપણે વાત કરીએ તો આ જે જમીન છે એનું નામ લેટિન ભાષાના શબ્દ લેટર એટલે કે ઈંટ પરથી પડ્યું છે, બરાબર। હવે આ જે જમીન છે એનો રંગ મુખ્યત્વે લાલ હોય છે, બરાબર। આપણે રાતી જમીનની અંદર પણ જોઈ ગયા હતા, એ જમીનનો રંગ પણ લાલ હતો અને અહીંયા આગળ આપણે જોઈએ છીએ અહીંયા આગળ આ જમીનનો રંગ પણ લાલ છે, બરાબર। હવે આ જમીન જે છે એનો રંગ લાલ શું લેવા છે જોઈએ। આ જમીનનો લાલ રંગ તેમાં રહેલા લોહ ઓક્સાઇડના કારણે જોવા મળે છે, બરાબર। આ જે જમીન છે એની અંદર લોહ ઓક્સાઇડ નામનું તત્વ જોવા મળે છે, એટલા માટે આ જે જમીન છે એનો રંગ લાલાશ પડતો હોય છે। ત્યારબાદ નંબર 3 ઉપર જોઈએ, આ જે જમીન છે એ ભીની થાય, મીન્સ કે પાણી જ્યારે આ જમીનની ઉપર આવશે ત્યારે આ જમીન છે એ માખણ જેવી મુલાયમ થઈ જશે। જ્યારે તડકો પડવાને લીધે આપણે અગાઉ જોઈ ગયા હતા કે તડકો પડવાથી જમીનની અંદર ફાટ પડી જાય, તિરાડ પડી જાય, આવી કોઈ પરિસ્થિતિ આવશે ત્યારે આ જે જમીન છે એ સખત એટલે કે કઠણ બની જશે। જોઈએ આપણે એની પછીના પોઈન્ટમાં જો આ જમીન ભીની થાય ત્યારે માખણ જેવી મુલાયમ અને સુકાય ત્યારે સખત બની જાય છે। ત્યારબાદ આ જે જમીન છે એનું નિર્માણ કેવી રીતે થાય છે। આ જે જમીન છે એનું નિર્માણ સિલિકામય પદાર્થોના નિવારણથી થાય છે। નિવારણ એટલે શું? નિવારણ એટલે બનવું, બરાબર। સિલિકામય પદાર્થો જે છે એના બનવાથી આ જમીનનું નિર્માણ થાય છે। જોઈએ સૂકી અને ભેજવાળી આબોહવાના પરિવર્તનથી અને સિલિકામય પદાર્થોના નિવારણથી તેનું નિર્માણ થયેલ છે। નિવારણ એટલે ફરીવાર હું કહું છું બનવું। ત્યારબાદ આ જે જમીન છે એ ક્યાં જોવા મળે છે? આ જે જમીન છે એ ભારતીય દ્વીપકલ્પના ઉચ્ચ પ્રદેશોમાં મુખ્યત્વે જોવા મળે છે, બરાબર। જોઈએ ભારતીય દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશના ઊંચાણવાળા ભાગમાં વિકસિત થયેલી જોવા મળે છે। વિકસિત થયેલી જોવા મળે છે કયો અથવા તો ત્યાં આગળ જોવા મળે છે એમ કહો કે બંને વસ્તુ એક જ છે। આ જમીન છે એની લાક્ષણિકતા હવે આપણે જોઈએ કે આ જમીનની અંદર તમને મુખ્યત્વે શું જોવા મળશે, એની અંદર કયા કયા તત્વો છે એ આવેલા હોય છે। આ જમીનમાં લોહ તત્વ, પોટાશ અને એલ્યુમિનિયમનું પ્રમાણ વધારે જોવા મળે છે। ત્યારબાદ આ જમીન જે છે એની અંદર ફળદ્રુપતા ઘણી ઓછી હોય છે, તમને પાક છે એ સરળતાથી ન મળી શકે, તો એના માટે તમારે શું કરવું પડે? રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરવો પડે। રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરી અને આ જમીનની અંદર કપાસ, ડાંગર, શેરડી, ચા, કોફીના પાક લેવામાં આવે છે। ત્યારબાદ આ જે જમીન છે એને પડખાઉ જમીન પણ કહેવામાં આવે છે। મિત્રો આ જે પ્રશ્ન છે પડખાઉ જમીન, બરાબર, આ પ્રશ્ન 2 માર્કની અંદર તમારી પરીક્ષામાં પૂછાતો હોય છે। હવે આપણે વાત કરીએ રણ પ્રકારની જમીન। મિત્રો રણ પ્રકારની જમીન છે એની અંદર આપણે ખાસ કોઈ સમજવાની વસ્તુ નથી, કેમ કે આ એવી વસ્તુ છે, આ એવા પ્રકારની જમીન છે કે જે મેં અને તમે આપણે બંને ક્યાંક ને ક્યાંક જોયેલી જ છે। જેમ કે તમે રાજસ્થાન ફરવા જાઓ છો, કચ્છના રણમાં તમે ફરવા જાઓ છો, ત્યાં આગળની તમે જે જમીન જોઈ છે આ બધી જ જે જમીન છે એ રણની જમીન છે, બરાબર। રણની જમીનની આપણે પહેલા કેટલીક વાત કરીએ, બરાબર। તો આ જે રણની જમીન છે એ પ્રમાણની અંદર ઓછી ફળદ્રુપ છે। આ જમીનની તમે વાત કરો, આ જમીનની અંદર તમે બધા જ ધાન્ય પાકો ન લઈ શકો, કેમ? જમીનની જે ભેજ સંગ્રહ કરવાની ક્ષમતા છે ખૂબ ઓછી છે, બરાબર। આથી આમાં કેટલાક લિમિટેડ પાક છે, જેમ કે બાજરી છે, જુવાર છે, બરાબર। આવા કેટલાક પાકો જ તમે લઈ શકો કે જે તમારે ફરજિયાત સિંચાઈના સાધન અથવા તો સિંચાઈના માધ્યમથી લેવા પડે, બરાબર। આપણને ખ્યાલ છે કે રણ પ્રદેશો જે છે એની અંદર પાણીની ખૂબ અછત જોવા મળે, એટલા માટે તમારે પાક લેવો હોય તો ફરજિયાત સિંચાઈના માધ્યમો, કૂવા છે, ટ્યુબવેલ છે, એનો આશરો લેવો જ પડે, બરાબર। આ જમીન છે એની વાત કરીએ આપણે, પોઈન્ટ્સ જોઈએ। જો પહેલો પોઈન્ટ, આ જમીન છે એ સૂકી અને અર્ધ સૂકી આબોહવાવાળી જમીનમાં જોવા મળે છે। સૂકી અને અર્ધ સૂકી, સૂકી એટલે આપણે વાત કરીએ પ્યોર ઉનાળો, બરાબર।
પ્યોર ઉનાળો એટલે 40 ડિગ્રી 45 ડિગ્રી જેવો તમે તડકો આપણે જે સહન કરીએ છીએ ઉનાળાની અંદર એવી આબોહવા છે. આબોહવાની અંદર ભેજનું પ્રમાણ સાવ ઓછું છે, બરાબર. આવી આબોહવા છે એને સૂકી આબોહવા કહેશું આપણે. જ્યારે અર્ધસૂકી આબોહવા એટલે આપણે જેને શિયાળાથી ઉનાળા વચ્ચેનો સમયગાળો છે, બરાબર, કે જ્યારે વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ ઓછું હોય છે, બરાબર. આમ તમને તડકો લાગતો હોય પણ વાતાવરણમાં ભેજનું પ્રમાણ પણ જોવા મળે. તો આજે છે કે અર્ધસૂકી આબોહવાવાળી જમીન છે એ આ જમીન જે છે 3 પ્રકારની જમીન છે. ત્યારબાદ આપણે પોઈન્ટ નંબર 2 ની વાત કરીએ. આ જમીન રેતાળ અને ઓછી ફળદ્રુપ હોય છે. તમે એને ઉપાડો તો આમ શુષ્ક રેતી જેવી જમીન છે, ઓછી ફળદ્રુપ છે. આપણે હમણાં વાત કરી કે આ જે જમીન છે એની અંદર તમે પાક છે એ ઓછામાં ઓછો લઈ શકો, બરાબર. કેમ? આ જમીનની અંદર ભેજ સંગ્રહ ક્ષમતા નથી એટલા માટે, બરાબર. ત્યારબાદ પોઈન્ટ નંબર 3 જોઈએ. તેમાં દ્રાવ્ય ક્ષારનું પ્રમાણ વધારે હોય છે. ક્ષાર, બરાબર. જમીન આપણે કેમ પાણીની અંદર દરિયાના પાણી હોય તો એની અંદર એ પાણી આપણે તમે કદાચ ચાખો તો એ તમને ખારાશ પડતો લાગે. કેમ? એની અંદર ક્ષાર હોય, બરાબર. તો આ જે જમીન છે એની અંદર પણ તમને દ્રાવ્ય ક્ષારનું પ્રમાણ વધારે પ્રમાણમાં જોવા મળે છે. ત્યારબાદ હવે વાત કરીએ આ જમીન છે એ ક્યાં જોવા મળે છે. મેં તમને હમણાં કીધું કે તમે લોકો ક્યાંક ને ક્યાંક ફરવા ગયા હશો ત્યાં તમે જોયું હશે. જો પહેલો જ આપણો પોઈન્ટ છે રાજસ્થાન, બરાબર. રાજસ્થાન, હરિયાણા અને દક્ષિણ પંજાબના વિસ્તારોમાં આ જમીન જોવા મળે છે. હવે વાત કરીએ ગુજરાતની. ગુજરાતની અંદર ક્યાં જમીન જોવા મળે છે? ગુજરાતમાં આ પ્રકારની જમીન કચ્છનું રણ, બરાબર, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર આ પ્રકારની જે જમીન છે એ તમને જોવા મળે છે. આ જે જમીન છે એની અંદર સિંચાઈની સગવડતા નથી એટલા માટે માત્ર 2 જ પાક બાજરી અને જુવારનો પાક અહીંયા લેવામાં આવે છે. ફરી એક વખત આપણે આ પોઈન્ટ જે છે એને રિપીટ કરીએ. આ જમીન સૂકી અને અર્ધસૂકી આબોહવાવાળી જમીનમાં જોવા મળે છે. આ જમીન રેતાળ અને ઓછી ફળદ્રુપ હોય છે. તેમાં દ્રાવ્ય ક્ષારોનું પ્રમાણ વધારે હોય છે. આ જમીન ભારતની અંદર રાજસ્થાન, હરિયાણા અને દક્ષિણ પંજાબના વિસ્તારોમાં જોવા મળે છે. જ્યારે ગુજરાતની અંદર આ પ્રકારની જમીન કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આવેલી છે. જેમ કે સિંચાઈની સગવડતાઓ ઓછી છે, બરાબર. પાણી છે એ જમીનની ભેજ સંગ્રહ કરવાની ક્ષમતા, પાણી સંગ્રહી રાખવાની ક્ષમતા બહુ ઓછી છે. એટલા માટે અહીંયા માત્ર 2 બાજરી અને જુવાર જેવા પાકો લેવામાં આવે છે. હવે મિત્રો આપણે જોઈએ પર્વતીય જમીન છે એની અંદર મુખ્યત્વે આ જમીન જે છે એ પર્વતોના ક્ષેત્રો, આપણે ખબર છે કે પર્વતો કોને કહેવાય, બરાબર. આ પર્વતીય ક્ષેત્રોની અંદર આ જમીન છે એ જોવા મળે છે. પર્વતીય ક્ષેત્ર એટલે ઊંચા ભાગ છે, ઢોળાવવાળા ભાગ છે, એની ઉપર આ જમીન છે એ જોવા મળે. આ જમીન જે છે એ મુખ્યત્વે હિમાલયની ખીણ અને એના ઢોળાવવાળા ક્ષેત્રમાં, ઢોળાવ કોને કહેવાય? પર્વતના ઉપરના છેડાથી નીચેની તરફનો જે ભાગ છે એને સામાન્ય રીતે તમે ઢોળાવ કહી શકો. આ જે ઢોળાવવાળા ક્ષેત્ર છે એની અંદર આ જે છે એની ઊંચાઈ આપી છે 2700 મીટરથી લઈ અને 3000 મીટર સુધીની ઊંચાઈવાળા ક્ષેત્રમાં આ જે જમીન છે એ તમને જોવા મળશે. ત્યારબાદ આ જે જમીન છે એનું સ્તર પાતળું અને અપરિપક્વ હોય છે. આ જે જમીન છે એ સાવ એટલે સાવ પાતળી હોય છે, બરાબર. આ જે જમીન છે એ ક્યાં આગળ જોવા મળે છે? જોઈએ અસમ, દાર્જિલિંગ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને કાશ્મીરના વિસ્તારોની અંદર આ જમીન છે એ આવેલી છે. પર્વતીય જમીનની અંદર કોઈ ખાસ પાકો લેવામાં નથી આવતા, બરાબર. સામાન્ય રીતે કેટલાક વૃક્ષો જોવા મળે છે. જોઈએ આપણે હિમાલયના સામાન્ય ઊંચાઈના ભાગોમાં દેવદાર, ચીડ અને પાઇનના વૃક્ષો આ વિસ્તારોની અંદર જોવા મળે છે, બરાબર. ફરીવાર એકવાર આપણે રિપીટ કરીએ આ ટોપિક. આ જમીન હિમાલયની ખીણો અને ઢોળાવના ક્ષેત્રોમાં 2700 મીટરથી લઈ અને 3000 મીટર સુધીની ઊંચાઈના ક્ષેત્રમાં જોવા મળે છે. ત્યારબાદ આ જમીનનું સ્તર પાતળું અને અપરિપક્વ હોય છે. અસમ, દાર્જિલિંગ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને કાશ્મીરના વિસ્તારોમાં આ જમીન આવેલી છે. હિમાલયના સામાન્ય ઊંચાઈ ધરાવતા ભાગોની અંદર દેવદાર, ચીડ અને પાઇનના વૃક્ષોના વિસ્તારમાં આ જમીન જોવા મળે છે. હવે ત્યારબાદ આપણે વાત કરીએ જંગલ પ્રકારની જમીન. મુખ્યત્વે આ જમીનની વાત કરીએ તો જંગલોના વિસ્તારો કે જ્યાં વૃક્ષોનું પ્રમાણ ખૂબ જ વધારે છે એવા ક્ષેત્રની અંદર તમને આ જમીન છે એ વધારે જોવા મળતી હશે. આ જે જમીન છે જંગલ પ્રકારની જમીન એની અંદર વૃક્ષોના જે પાંદડાઓ છે
વૃક્ષ ઉપરથી આપણને ખ્યાલ છે સૂકા પાંદડાઓ જે છે એ ખરી અને જમીનની ઉપર પથરાઈ જતા હોય. તો જંગલોના વિસ્તારની અંદરના જે વૃક્ષો છે એના પાંદડાઓ ખરવાથી આ જમીનની ઉપર આખા પાંદડાનું એક પડ, પાતળું પડ થઈ જાય છે. આ જે સૂકા પાંદડાઓ છે એ સડવાથી, એના પર વરસાદ થવાથી, હવાના વાતાવરણના ભેજથી આ જે પાંદડાઓ છે, સૂકા પાંદડાઓ છે એ સુકાય છે. અને એના પછી એની અંદર અહીંયા આગળ જોઈએ, હિમાલયના શંકુદ્રુમ જંગલોમાં 3000 મીટરથી લઈ 3100 મીટરની ઊંચાઈ વચ્ચે સહ્યાદ્રી, પૂર્વ ઘાટ અને મધ્ય હિમાલયના તરાઈના ક્ષેત્રોમાં આ જમીન છે એ આવેલી છે. આ જમીનનો વિસ્તાર ફરીવાર રિપીટ કરીએ, હિમાલયના શંકુદ્રુમ જંગલોમાં એની ઊંચાઈ 3000 થી લઈ અને 3100 મીટર, બરાબર, આ મીટર ઊંચાઈની વચ્ચે તથા સહ્યાદ્રી, પૂર્વ ઘાટ અને મધ્ય હિમાલયના તરાઈના ક્ષેત્રમાં આ જમીન છે એ આવેલી છે. આ જમીન છે એ વૃક્ષોના ખરેલા પાંદડાથી ભૂમિની સપાટી ઢંકાયેલી હોય છે. આપણને ખબર છે કે જંગલોના વિસ્તારોની અંદર વૃક્ષોનું પ્રમાણ છે એ ખૂબ વધારે પ્રમાણમાં હોય. આ વૃક્ષોની અંદરથી જે સૂકા પાંદડાઓ ખરે એનું જમીનની ઉપર આખું આવરણ, જેને આપણે પડ કહીએ, આવું પડ છે એ બની જતું હોય છે. ત્યારબાદ આગળ જોઈએ, અને તે પાંદડા સડવાથી, સેન્દ્રિય દ્રવ્યોનું પ્રમાણ વધવાથી જમીનનો ઉપરનો ભાગ કાળો બનેલો હોય છે. આ જે પાંદડા છે એ જમીનની ઉપર સડેલા છે, સુકાણા છે, સેન્દ્રિય દ્રવ્યો જે છે એનું પ્રમાણ વધી ગયું છે, બરાબર. આ પાંદડાઓ છે એની ઉપર વરસાદ કે વાતાવરણની અંદર રહેલા ભેજથી એ પાંદડાઓ છે એ કોહવાણા છે, એને લઈ અને જમીનની ઉપરનો જે ભાગ છે એ કાળાશ પડતો થઈ ગયો છે. ત્યારબાદ જે જમીન તળમાં નીચેની તરફ જતા ભૂરા કે લાલ રંગમાં ફેરવાય છે. ઉપરનો જે પડ છે એ કાળા રંગનો છે. તમે જેમ જેમ નીચેની તરફ જતા જશો, જમીનની અંદર ઊંડા જતા જશો, એમ એમ આ જમીનનો રંગ લાલ અથવા તો ભૂરાશ પડતો તમને જોવા મળશે. ત્યારબાદ આ જે જમીન છે એ મર્યાદિત ક્ષેત્ર ધરાવે છે, એટલે કે એનો વિસ્તાર છે એ ખૂબ ઓછો છે. આ જમીન છે એ તમને બહુ ઓછા પ્રમાણની અંદર જોવા મળે. ત્યારબાદ આ જમીનની અંદરના પાક, ચા, કોફી તેમજ તેજાના, ઘઉં, મકાઈ, જવ અને ડાંગર જેવા પાકો છે એ આ જમીનની અંદર લેવામાં આવે છે. ફરીવાર આપણે આ ટોપિક છે એટલે ફટાફટ રિપીટ કરી દઈએ. હિમાલયના શંકુદ્રુમ જંગલોમાં 3000 મીટરથી લઈ 3100 મીટરની ઊંચાઈ ધરાવતા ક્ષેત્રોમાં તથા સહ્યાદ્રી, પૂર્વ ઘાટ અને મધ્ય હિમાલયના તરાઈના ક્ષેત્રોમાં આ જમીન આવેલી છે. ત્યારબાદ વૃક્ષોના ખરેલા પાંદડાથી ભૂમિની સપાટી ઢંકાયેલી હોય છે અને તે પાંદડા સડવાથી, સેન્દ્રિય દ્રવ્યોનું પ્રમાણ વધવાથી આ જે જમીન છે એનો ઉપરનો ભાગ કાળો બનતો હોય છે, જે જમીનની નીચેની સપાટી તરફ જતા ભૂરા અથવા તો લાલ રંગનો બનતો જાય છે. ત્યારબાદ આ જે જમીન છે એ મર્યાદિત ક્ષેત્ર ધરાવે છે. ત્યારબાદ આ જમીનની અંદર ચા, કોફી, તેજાના, ઘઉં, મકાઈ, જવ અને ડાંગર જેવા પાકો લેવામાં આવે છે. હવે જોઈએ દલદલ અથવા તો પીટ પ્રકારની જમીન. પહેલો પોઈન્ટ, આ પ્રકારની જમીન ભેજવાળા વિસ્તારોમાં જૈવિક પદાર્થોના સડવાથી વિકસે છે. આપણે ધોરણ 8 અને ધોરણ 9 બંનેના સમાજ વિદ્યા વિષયની અંદર અને વિજ્ઞાન વિષયની અંદર પણ જૈવિક પદાર્થો શું છે એનો અભ્યાસ કરીને આવ્યા છે, બરાબર. જૈવિક પદાર્થો એટલે આપણે તો પણ રિવાઇઝ કરી લઈએ, બરાબર. જૈવિક પદાર્થો એટલે વનસ્પતિના સૂકા પાંદડાઓ, વનસ્પતિના મૂળ, પછી પ્રાણીઓ તથા મનુષ્યના મળમૂત્ર, નકામો કચરો, આ બધી જ વસ્તુઓ, આ બધા જ પદાર્થો સડી અને જે વસ્તુ તૈયાર કરે છે, જે મિશ્રણ તૈયાર કરે છે એને આપણે જૈવિક પદાર્થો કહીએ છીએ. તો આવા જે જૈવિક પદાર્થો છે એ સડવાથી આ પ્રકારની જમીનનું નિર્માણ થયું છે. ત્યારબાદ વર્ષા ઋતુમાં આ જમીન પાણીમાં ડૂબેલી હોય છે. જમીનની અંદર ઉપરની સપાટી છે એ પાણીથી ડૂબેલી હોય છે. ત્યારબાદ આ પાણી ઓસર્યા બાદ તેમાં ડાંગરની ખેતી કરવામાં આવે છે. પહેલા શું થયું? પહેલા આ જમીન છે એ આખી પાણીથી ડૂબેલી હતી. ત્યારબાદ આ પાણી ઓસર્યા બાદ એટલે એ જે પાણી છે એ જમીનની ઉપરની સપાટી સુધી છે એ પાણી સાવ ઓછું થઈ ગયું છે. ત્યારબાદ આ જમીનની ઉપર ડાંગરની ખેતી કરવામાં આવે છે. ત્યારબાદ આ જમીનમાં જૈવિક પદાર્થો અને ક્ષારની બહુલતા, આ જે જમીન છે એની અંદર જૈવિક પદાર્થ અને ક્ષારની બહુલતા એટલે વિશાળ પ્રમાણમાં જોવા મળે છે તથા
ફોસ્ફેટ અને પોટાશની અલ્પતા જોવા મળે છે. ફોસ્ફેટ અને પોટાશ છે એ ઓછા પ્રમાણમાં જોવા મળે છે, જ્યારે જૈવિક પદાર્થો અને ક્ષાર છે એ વધુ પ્રમાણમાં જોવા મળે છે. ત્યારબાદ આ જમીન છે એ કયા કયા વિસ્તારોની અંદર જોવા મળે છે? ઓડિશા, પશ્ચિમ બંગાળ, તમિલનાડુના કિનારાના ભાગો તથા ઉત્તર બિહારના મધ્ય ભાગ અને ઉત્તરાખંડના અલ્મોડા જિલ્લામાં જોવા મળે છે. ત્યારબાદ આ જે જમીન છે એ અત્યંત મર્યાદિત ક્ષેત્ર ધરાવે છે, એટલે કે આ જમીન છે એ બહુ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. રિપીટ કરીએ આપણે એક વખત આ જમીન જે છે એ ભેજવાળા વિસ્તારોની અંદર જૈવિક પદાર્થોના સળવાથી વિકસે છે. ત્યારબાદ આ જમીન છે એ વર્ષા ઋતુમાં પાણીમાં ડૂબેલી હોય છે. આ પાણી ઓસર્યા બાદ તેમાં ડાંગરની ખેતી કરવામાં આવે છે. આ જમીનમાં જૈવિક પદાર્થો અને ક્ષારની બહુલતા એટલે વિશાળ પ્રમાણમાં તથા ફોસ્ફેટ અને પોટાશની અલ્પતા એટલે કે ઓછા પ્રમાણમાં જોવા મળે છે. હવે આ જમીનનો વિસ્તાર ઓડિશા, પશ્ચિમ બંગાળ, તમિલનાડુના કિનારાના ભાગો, ઉત્તર બિહારનો મધ્ય ભાગ અને ઉત્તરાખંડના અલ્મોડા જિલ્લામાં આ જમીન છે એ જોવા મળે છે. ત્યારબાદ આ જે જમીન છે એ અત્યંત મર્યાદિત ક્ષેત્ર ધરાવે છે. તો આ 8 પ્રકારની જમીન છે એનો આપણે અભ્યાસ કર્યો.